માળવેલાની જગ્યાની વિશેષતા તમે કહું ને તો અહીંયા છે ને વિશાળ એવા વડલા વૃક્ષ છે, એટલા બધા વિશાળ છે. અને આ મૂળ કેવું છે ખબર જ નથી. અહીંયા જોવો તમે, અહીંયા બીજા બે છે, એટલે એવા ઘણા બધા મોટા વિશાળ ઝાડવા વૃક્ષો ઊંચી લંબાઈવાળા પ્રકૃતિના ખોળામાં. હા, માળવેલાની જગ્યાથી આગળ આજે ઘોડી છે, ઘોડીના રસ્તામાં શરૂઆતમાં આવે છે, જ્યાં ઘણા બધા યાત્રિકો અહીંયા રાત વાસો કરે છે. અને ખૂબ જ સુંદર વ્યવસ્થા છે, ફ્લેટ આખો અને ઉપર વિશાળ ઝાડવા, એટલે રહેવા માટે પણ મજા આવે એવી વ્યવસ્થા છે અહીંયા. જો કે મારે ન લેવું હોય તો દર વખતે લઉં છું આ નળ પાણીની ઘોડી. સામે મેઇન રસ્તો છે, જો કે દેખાતો નથી, બીજા સાત આઠ રસ્તા છે, એમાંથી અમે જઈ રહ્યા છીએ. શાંતિવાળો માહોલ છે, થોડીક વાર ટ્રાફિક થોડીક વાર રડવું ને એ રીતે થઈ જાય છે. મેઇન તો તમને એટલે બે ડુંગર દેખાડવા લઈ આવ્યો છું, કે આ બાજુનો ડુંગર ને ઓલી બાજુનો ડુંગર બે ગિરનારની ગીરી માળવામાં આવે છે. અને અત્યારે અમે જે નળ પાણીની ઘોડી ચડીએ છીએ, આ જે ઘોડી એ પણ ગિરનારની ગીરી માળવામાં આવે છે. આખો ઓલો ડુંગર આમ ફરતે પ્રદક્ષિણા કરી અહીંયાલું જે સરકડી હનુમાનજી મહારાજ દર્શન કરી, વચ્ચેથી બે ડુંગરની વચ્ચેથી માળવેલા આવ્યા, અને માળવેલાથી પછી અમે આવી રીતે ઉપર ચડીએ છીએ. આવું જિયોગ્રાફિક તમને આઈડિયા આવે કે કઈ રીતે આખી પ્રદક્ષિણા થાય છે. હજી ઉપરથી તમને આખો વ્યૂ બતાવી. નળ પાણીની ઘોડીનો વિડીયો ન બનાવ્યો તો શું કરું, રસ્તો જ એવો છે, આખી ધૂળવાળો રસ્તો છે, સામે પણ એક રસ્તો છે. અને મેઇન રસ્તો તો આમ ક્યાંક છે એ ખબર નથી કઈ બાજુ છે. અમે બધા શોર્ટકટમાં અત્યારે બહાટી કરતા જાય છે, અને આખો હું ક્યાં ત્યાં બેઠો તમે જોઈ લઉં ચાડવાની ઉપર આ બધું પબ્લિક અત્યારે ચડવામાં છે, એ ઓલા રસ્તે જાય છે, ઘણું આ રસ્તે જાય છે, અને આખું પબ્લિક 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 થઈ ગયું છે. જય ગિરનારી મહારાજ, જય ગિરનારી મહારાજ. હા દાદાને તમે જોઈ લો એકવાર, દાદાને તમને સ્ટોરી કહું તમને આગળ. એ દાદા કેટલા બધા નીચે હતા, ગિરનારી મહારાજની કૃપા, મારો ઓટોમેટિક હાથ એની બાજુ ફેરો અને દાદાને કેટલા લગીને ઉપર ચડાવીને ફેંક માળવેલાની ઘોડી લગીને પહોંચાડ્યા. પછી આ મેઇન રોડ ઉપર દાદા કે હવે તમે મને મૂકી દો, હું હાલો જાય. ઓલી બાજુના જંગલ રસ્તામાંથી જતા હતા, હાલી નહોતા કેમ, એ કન્ડિશનમાં હતા. જવું થાય જાવી રીતે, જાવી રીતે આવી રીતે જવું થાય જવું, એટલે આવી રીતે દાદા એક બે વાર તો પડ્યા. પછી એને હાથ પકડીને છેક ઉપર લગીને અહીં લગીને લેતા આવ્યો. દાદા કે મારે બેવું છે થોડીક, પછી અમારી રીતે વ્યો જાય એમ કરી અમે ફાઇનલી પહોંચી ગયા છીએ માળવેલાની ઘોડી. એક આનંદ જોયો કે નહીં એનું. પછી દાદાના નામે જીવનલાલ, મારા દાદાના નામે જીવનલાલ, અને ઉંમરે બેની નજીક નજીકની ગિરનારી મહારાજની ખૂબ કૃપાથી અમે નળ પાણીની ઘોડી ઉપર પહોંચી ગયા છીએ. તમને ખાલી નળ પાણીનું ટ્રાફિક બતાવું. આ છે નળ પાણીનું ઘોડીનું ટ્રાફિક. માતાજી છે આ પરિસ્થિતિને જોઈને આ કહે છે કે આ જે વ્યવસ્થા છે સરકારની, કલેક્ટરની કે ફોરેસ્ટ વાળાની, બધાની બેદરકારીને કારણે અત્યારે આવી હાલત થઈ છે. પાણી નથી મળતું, કોઈને ખાવાનું નથી મળતું, બેહવાનું નથી મળતું, હાલવાનું નથી મળતું. માણા કરે તો કરે, હું એક કલાકથી આના પરિસ્થિતિમાં છે.
તંત્રની ઘોર બેદરકારીને કારણે અત્યારે જે ગિરનાર પરિક્રમા વાસીઓ જે છે, પરિક્રમાથીઓ છે, એ ખૂબ હેરાન થઈ રહ્યા છે. તમે લાઈવ નિહાળી રહ્યો છો. એક સાઈડની લાઈન ક્યારની ચાલુ છે? એક જ સાઈડની. આ બાજુની લાઈનનો કાંઈ ફેરફાર જ નથી. આ બાજુ બધું એમનું સ્થિર સ્થિર હાલે છે. તંત્રની ઘોર બેદરકારીના કારણે આ નળ પાણીની ઘોડી ઉપરથી છેલ્લી 1.5 કલાકથી માણસો જે વચ્ચેની સાઈડ, વચ્ચેની જે રો હોય એ હલતી નથી, સાઈડની રો આવેલા રાખે છે. એના કારણે આજે વચ્ચેના લોકો છેલ્લી 1.5 થી 2 કલાકથી ઊભા છે. અને એવું પણ જાણવા મળ્યું કે એ ગેટ, ટૂંકમાં રસ્તો 10 વાગ્યાથી લઈને 1 વાગ્યા લગીને 3 કલાક લગી આ રસ્તો બંધ કરી દેવાનો, જેનાથી યાત્રિકો 10 થી 3 કલાક એટલે 1 વાગ્યા સુધી અહીંયા નળ પાણીને ઘોડી રહ્યા. અને એકરે ફૂલ ક્રાઉડ થઈ ગયું એટલે અત્યારે બધું ચક્કાજામ થઈ ગયું છે. એટલે કોની બેદરકારી છે તમે સમજી શકો છો. પોલીસ સ્ટાફ અત્યારે એકેય નથી, એકેય ઓલું નથી, બધા બેઠા છે ઓફિસની અંદર, રૂમમાં અંદર છે ખરા, પણ બહાર કોઈ નથી આવતું અને કોઈ કાંઈ માથે લેતું નથી. બધું એમનો હરી ભરોસે, ગિરનારી ભરોસે હાલે છે. જોઈ લો હજી આ વચલી લાઈન હજી છે ને એમને ઊભી છે. આજુબાજુવાળા હાલી હાલી આગળ જતા છે. અહીંયા જુઓ, હે કે રસ્તો જ નથી આગળ, એના ક્યાં જાય એનું કોઈને ખબર નથી, પણ રસ્તો ઉતરવાનું છે ને બધા હાલ્યા જાય છે. શું થાય વિચારો, આ બધાની પરિસ્થિતિ ગંભીર હાલત થવાની છે. જાગો ગિરનારી જાગો. આપણે નક્કી કર્યું છે કે નળ પાણીની ઘોડીનો વિડીયો ઘરે બનાવવો જ નહીં, પણ આવી હાલત જોઉં ને એટલે મને એમ થાય કે નહીં આવે, બનાવવો પડશે. લોકોને જાગૃત કરવા પડશે કે આવી રીતની પરિક્રમા ન હોય, કાંઈક વ્યવસ્થા નામે કાંઈક હોય. વ્યવસ્થા નામે કાંઈ નથી અને લોકો હેરાન થાય છે. અમે ઓલા કોઈક પર્વત ઉપરની સિંક આમ પટ્ટી ઉપર કોઈ ચાલતું હતું, બોલે ભાઈ ક્યાં જાય ને ક્યાં પોકશે. આમ જો નીચે નીચે ઓલા બધા પોકી ગયા છે. હવે અહીંયાથી એનો શું રસ્તો થાય એનું કાંઈ ખબર નથી, કેમ કે રસ્તો અહીંથી આમ જાય છે અને ઓલા બધા અહીંથી આમ જાય છે. ગિરનારી કરે સાચું ભાઈ, ગિરનારી ભરોસે જ હાલે છે. જોવા આ અમે મેઇન રોડ, આટલું લોકો અહીંયાથી જાય છે ને. દાદાનો જ્યાં દાદા હતા ને એનો થેલો તો સીધો અમે ગયો. હમણાં એ પોતે ગયા હોત ને તો શું થાય વિચારી જો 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 જો. હજી બિચારા લથડે છે. આવી હાલતમાં ગિરનારની લીલી પરિક્રમા થાય છે, જોઈ શકો છો. ફાઇનલી હેમ ખેમ જેમ તેમ પણ બધા નીચે ઉતરી ગયા છે. હજી તો એ રસ્તે નળ પાણીની ઘોડી ઉપર તો માણસો હશે જ. સાઈડના રસ્તે બીજા રસ્તે ત્રીજા રસ્તે નવા નવા રસ્તેથી થઈને આપણે નીચે તો પહોંચી ગયા, પણ મેઇન રોડ હજી ક્યાંય દેખાતો નથી. જંગલની ગેડીએથી અત્યારે જઈ રહ્યા છીએ.